જ્યારે દોષ થાય છે, ઘણું પ્લાનિંગ કર્યું હોય છતાં દોષ થાય, ત્યારે જે ત્રણેક પ્રકારની પ્રતિક્રિયા થાય છે તેના વિશે આજે વિચારીએ છીએ. તો સમ્યક પ્રતિભાવ તો એ છે કે તરત જ એનો એક્ઝેક્ટલી શું દોષ છે, એનો દોષ શું છે આખી ચીજમાં, જે 0.05% બી હોઈ શકે, પણ એ દોષ એને બરાબર ખ્યાલમાં આવે. એ દોષની માફી માંગવી હોય તો માફી માંગે, એ દોષનો સ્વીકાર કરવાનો હોય તો સ્વીકાર કરે, અને એ દોષના ક્ષયમાં એનું વીર્ય વાપરે. આ તો સમ્યક પ્રકારનો વેગ હોય તો થાય. પણ હવે જો સાધક ત્યાં ફસાણો, દર્શન મોહમાં જો ફસાણો, તો એ સ્વ બચાવનો પ્રયત્ન કરશે, દોષની રક્ષા કરશે, આત્માની રક્ષા કરવાનું ચૂકી જશે. જ્યારે જ્યારે પણ તમે નાના હતા ને એક્ઝામ્સમાં સારા માર્ક્સ ન લાવી શક્યા, ત્યારે તમારી જે આખી પ્રતિક્રિયાનો ફ્લો છે ને એ હું રિપીટ કરી જાઉં છું, રિવાઇઝ કરી જાઉં છું. હું 6 બોલવાનું છું એટલે તમે તૈયાર રહેજો. તમારું જ બધું સ્ટડી કરીને બોલું છું. એટલે પહેલી પ્રતિક્રિયા તમારી એ હશે કે એક્ઝામિનરે ઓછા માર્ક્સ આપ્યા. આ તો તીવ્ર મોંમાં ફસાના એટલે પૂરી દોષની જવાબદારી બીજા પર નાખી, અને તમારા પર અન્યાય થઈ રહ્યો છે એવી જાતનું તમે માન્યું, મનાવ્યું. પણ થોડો મોં મંદ થયો તો કે પેપર અઘરું હતું. હું તો સારો જ છું, બેસ્ટ જ છું, મેં તો બહુ જ મહેનત કરી છે, પરંતુ પેપર અઘર. કોઈ સ્પેસિફિક વ્યક્તિ ઉપર નહીં નાખ્યું, પણ આમ જનરલ પરિસ્થિતિ ઉપર નાખી દીધું. ત્રીજું કહેશો વિષય જ બહુ અઘરો હતો. જો આમાં થોડી મોંની મંદતા છે, પણ મોંનો ઉદય તો પાક્કો છે. વિષય ચોથામાં કહેશો કે આ વિષય છે ને બરાબર ભણાવ્યો જ નહોતો ક્લાસમાં. પાંચમામાં કહેશે તે દિવસે મારી તબિયત સારી નહોતી. આનાથી વધારે સારા તો તમે બન્યા જ નથી કોઈ દિવસ. અને છઠ્ઠું છે મેં મહેનત ઓછી કરી હતી, મેં મહેનત બરાબર કરી નહોતી. એટલે આ છઠ્ઠા સુધી પહોંચતા કેટલો ઠૂંસ નીકળે છે નાના છોકરાઓને પણ. દોષની આજુબાજુ દોષના સ્વીકાર સામે દર્શન મોહની મંદતા લક્ષમાં આવી શકે. જ્યાં દર્શન મોહની મંદતા થઈ, મેં શું વિશેષ ધ્યાન રાખ્યું તો આ નતા, મેં શું સાવધાની ન રાખી કે જેથી આ થયું. મેં ઇટ બી 1% ઓનલી, પણ એને આખું ફોકસ 1% પર હોય. પહેલાં એ ના કર્યું ઠીક છે, પણ મેં આ કર્યું હતું. આર યુ અન્ડરસ્ટેન્ડ? ઓકે. તો એક તો સ્વ બચાવ. બીજું, બટ સમટાઈમ્સ યુ આર રેડ હેન્ડેડ કોટ, ધેર ઇઝ નો વન ટુ બ્લેમ ઓલ્સો. તો એક બીજી પ્રતિક્રિયા એ છે, જો ભાઈ મારો સ્વભાવ તો આવો જ રહેશે. તમે સ્વીકારો છો કે આ તમારા સ્વભાવની જ અવલ ચંડાઈ છે, એમ સ્વીકારો છો. પણ સ્વભાવ, આ મારો સ્વભાવ છે, તમને ફાવે તો મારી સાથે રહ્યો, નહીં ફાવે તો નહીં રહ્યો. બહુ સુંદર રીતે કે મારો સ્વભાવ જ એવું છે ને, જે મનમાં આવે તે બોલી કાઢું, મનમાં નહીં રાખવાનું. અરે આ દોષ છે કે ગુણ? જે ખુમારીથી પેલો બોલે ને કે આપણે મનમાં કાંઈ નહીં રાખીએ, આપણે જે આવે ને એટલે આપણે કહી દઈએ, પછી આપણા મનમાં કાંઈ ના હોય. એટલે મેં પછી એને ટેપ કરીને કીધું, ટેપ બી કર્યું, પેટ બી કર્યું, બંને. કે ભાઈ આપણે ઉલટી કરીએ ને પછી આપણે ગંધવાટ પેટમાં ના હોય, પણ જેની થાળીમાં કરીએ ને એ બિચારો ઘણો રીબાય. નેપોલિયન બોનાપાર્ટની વાત કરી હતી. હી વોઝ 4.9 વેટ ને હાઇટ, અને હી વોઝ ઇન લવ વિથ સમ ગર્લ. અને એને પછી પ્રપોઝ કર્યું કે તું મને પરણીશ. પેલી એ ખાલી એટલું જ કીધું, તારા જેવા ઠીંગુજી સાથે કોણ પરણે? બસ ઈગો હર્ટ થયો, અને એનાથી એને એટલા યુદ્ધ કર્યા, અડધું યુરોપ એના કબજામાં આવી ગયું હતું. એટલે આ એક સેન્ટેન્સ કોઈના જીવન પર શું અસર કરી શકે એની વાત ચાલી રહી છે. જે તું કહે ને કે મારો તો આવો સ્વભાવ છે, આપણે મનમાં કાંઈ ના રાખીએ, પણ આ મનમાં ભલે તે ન રાખ્યું હોય, પણ બીજાના મનમાં બરાબર રહી જાય છે. તારી અસાવધાની અને બીજાના મન પર રહી જાય છે.
એટલે પેલું જે આ મારો સ્વભાવ છે, અરે તારો જો પહેલાં તો આ તારો સ્વભાવ નથી. તું જે વાત કરે છે ને એ પહેલાં તો વિભાવની વાત કરી રહ્યો છે, અને વિભાવમાં બી જે વિભાવ આદત રૂપ બન્યું છે એને તું સ્વભાવ કહે છે. પણ આ હા બોલવામાં બહુ નુકસાન છે, કારણ કે જેવું હા બોલો ને સ્વભાવ બદલી ના શકાય, આદત બદલી શકાય. એટલે તમારે સ્વભાવ શબ્દ જ વાપરવું ગમે છે તમને. આટલું સમજ્યા પછી બી મારો આવો જ સ્વભાવ છે, કારણ કે તમે જો એમ બોલો ને કે આવો જ મારો વિભાવ છે એટલે તરત તમને ટ્યુબલાઇટ થાય કે આદત છે તો બદલ ને, ખરાબ છે આ આદત, અન્ય લોકો દુઃખી થાય છે આ આદતથી. એટલે એવું અનેક રીતે સ્વભાવ સુધારી શકાય. પરંતુ નંબર 1 તે એવો સ્વભાવ શબ્દ આદત માટે વાપરી લીધો, આવી મારી આદત છે એમ બોલતો, તો તને થશે કે આદત છે ને તો આ ભવમાં તે બનાવી છે, તો આ જ ભવમાં તું છોડવાનો અભ્યાસ સ્ટાર્ટ કર. એમાં શું? તને કોક દિવસે કીધું કે ભાઈ તું નેમી, અને પછી હું નેમી એમ સેટ થઈ ગયું, તો આ આદત ધીમે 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 બની છે અને એના છે ત્યાં પહોંચી છે, તો એને તોડતા શીખ. સો નંબર 1 સ્વભાવ શબ્દ નહીં વાપર. તરત બોલ કે આ મારો વિભાવ છે, આ મારી આદત છે, તો તને પણ ધેન યુ વિલ રિયલાઇઝ કે એવરીથિંગ ઇઝ ઇન માય હેન્ડ્સ. મારે પુરુષાર્થ કરીને આ બદલવું જોઈએ. અને સેકન્ડ, હવે કોઈક 60 વર્ષે તમને એવો ખ્યાલ આવ્યો કે મારો સ્વભાવ બહુ બીજાને દુઃખરૂપ બની રહ્યો છે, મારું ટાઈમ મેનેજમેન્ટની ખામીના કારણે લોટ ઓફ પીપલ કમ ઇન ટુ સ્ટ્રેસ વગેરે વગેરે. પણ હવે હું જો બદલું ને, હવે હું બદલી શકું એમ છું, બિકોઝ આઈ હેવ રિયલાઇઝ નાવ. પણ હવે હું બદલું ને તો પેલો કહેશે કે તો અત્યાર સુધી કેમ ન બદલ્યા? સી યુ વિલ ફીલ, બિકોઝ if you have good people around you, they will not complain, but that does not mean you have become good. Now they can accept you. એ લોકો ગ્લેડ એક્સેપ્ટન્સના એમાં આવી ગયા છે, એ થયા એટલે એના કારણે તમને ખ્યાલ જ ના આવે. અને ખ્યાલ આવે તો પણ થાય કે હવે બદલીશ ને તો એ કહેશે કે આટલા વર્ષ સુધી મને હેરાન કરીને હવે બદલો છો. એના કરતાં હવે જેમ છે એમ ચાલવા દે. સાધકને તો કર્મ બંધ જ દેખાય. અને એક ત્રીજા પ્રકારની પ્રક્રિયા છે, હું નિર્માલ્ય છું, નિરર્થક છું, મારું અસ્તિત્વ, હું અધમાધમ છું, હું બહુ ખરાબ છું, આવું કન્ડેમિંગ યોર સેલ્ફ ઓલવેઝ, આ એક ત્રીજી પ્રતિક્રિયા બતાડી છે, વિચ ઇઝ નોટ કન્સિડર્ડ ગુડ. કારણ કે આવા વિચારથી તમે લઘુતા ગ્રંથિ, ઇન્ફિયોરિટી કોમ્પ્લેક્સ અને સંવેગના દરવાજા ઉપર તાળા લગાવી દેશો. આ સોસાયટી એવી છે કે જે પોતાને સતાવે ને એને ધાર્મિક માને, બીજાને સતાવે અધાર્મિક માને. પણ અધ્યાત્મ તો જે સતાવે તે અધાર્મિક, પોતાને સતાવે કે બીજાને સતાવે, વારંવાર ખરાબી. તમે આ જે તમારા મનને વારંવાર જે કન્ડેમ કરી રહ્યા છો, એક જે અહંકારનો પ્રોબ્લેમ હતો પહેલામાં, તો આ ઇન્વર્ટિટી કરો. તમે જે તમારી જાતને નેગેટિવ ફીડિંગ કરો છો એવું તમે કોઈ એક વ્યક્તિને 1 અઠવાડિયા માટે કરો. એટલે હું જે સમજો મારી જાતને કહેતો હતો કાંઈ નથી, તારામાં કોઈ આવડત નથી, તું કોઈ દિવસ સુધરવાનું નથી, એવું તમે કોઈકને કહો, એ મરી જશે. તમે નિરંતર તમારા આત્માની હિંસા કરી છે, આત્માને મારો છો. સી કન્ડેમિંગ ઇઝ વન થિંગ. એ કન્ડેમ કરવાથી નિરાશા જ ઉત્પન્ન થશે. પછી એને ખોટું ખોટું સંવેગનું મેકઅપ નહીં કરતા. કન્ડેમ નિરાશા, અને નમ્રતા તો સંવેગ. નમ્રતા હશે તો સંવેગની વૃદ્ધિ થશે. આ દોષના કારણે મારી નમ્રતા મારે વધારવી જોઈએ, મારી અપેક્ષા મારે ઘટાડવી જોઈએ. આવું હશે તો સંવેગની વૃદ્ધિ થશે. તો 3 પ્રકારની પ્રતિક્રિયા. એક, બ્લેમ, હું દોષી નથી અથવા પેલો દોષી કે તું દોષી છે, એવી જાતની એક મનોવૃત્તિ. પણ એમાં ટૂંકમાં હું દોષી નથી એ સિદ્ધ કરવાનો ભાવ છે, તો એ એક પ્રતિક્રિયા. બીજી કે મને ખબર છે મારો સ્વભાવ ખરાબ છે, મારાથી ગમે તેમ બોલાઈ જાય છે, ગુસ્સામાં બોલાઈ જાય, પણ મારો સ્વભાવ છે, નાવ આઈ કાન્ટ ડુ, હું શોર્ટ ટેમ્પર્ડ જ છું અને આ મારો સ્વભાવ છે. એટલે આમાં તો દોષનો એકરાર બી છે, એટલે થોડા ધાર્મિક બી બની જાઓ છો તમે, અને છતાં હું સુધરવાનો નથી એમ બી પાછો કહો છો. અને ત્રીજું,
હું સુધરવા, હું અધમાધમ એ મારી પર્યાય નથી, મારો સ્વભાવ છે. અધમાધમ એ મારો સ્વભાવ છે જે કદી બદલાશે નહીં. નો, ઇટ્સ નોટ લાઈક દેટ. આ ત્રણેય પ્રકારની પ્રતિક્રિયા દોષ થાય ત્યારે ન થાય એનું આપણે ધ્યાન રાખીશું.